गुजरात सरकार ने 5 वर्ष थवानी उजवणी निमित्ते जोड़िया तालुका में भाजप द्वारा अलग दिवस की उजवणी करवामां आवी। तारीख 1 થી તારીખ 9 સુધી ગુજરાત સરકારશ્રીને 5 વર્ષ પૂર્ણ થતાં દરરોજ અલગ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત આજરોજ જોડિયા તાલુકાના જામ દુધઈ ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવેલો છે। આ કાર્યક્રમ અંતર્ગત પશુપાલન વિભાગ જોડિયા દ્વારા પશુ આરોગ્ય મેળાનું આયોજન કરેલું છે, જેમાં કુલ 122 પશુઓની સારવાર કરવામાં આવી છે, દવા પૂરી પાડવામાં પણ આવી છે। કેન્દ્ર સરકારના આદેશ અનુસાર દરેક પશુઓને ઓળખ મળે તે હેતુથી 12 આંકડાઓનો યુનિક આઈડી નંબરના ટેગ લગાવવામાં આવ્યા છે। જોડિયા તાલુકાના કુલ 78 પશુઓને ટેગિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે। પશુ આરોગ્ય અધિકારી તેમજ ડોક્ટર KN ખીમાણિયા, HJ કેલા અને ભાર્ગવ ખીમાણિયા અને ભીખુભાઈ કબીરાની ટીમ હાજર રહ્યા હતા। મારું નામ ડોક્ટર કનૈયાલાલ એન ખીમાણિયા, અત્યારે પશુ ચિકિત્સા અધિકારી જોડિયા તરીકે ફરજ બજાવું છું। આજરોજ અમે જામ દુધઈ ખાતે સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત પશુ આરોગ્ય મેળાના કેમ્પનું પણ આયોજન કરેલ છે। સાથે સાથે જામ દુધઈ ગૌશાળામાં આપ જોઈ શકો છો કે અમે આજે લગભગ 125 જેટલી ગાયોની સારવાર કરવામાં આવી, તેમજ દવાઓ આપવામાં આવી। તદુપરાંત આપણે કેન્દ્ર સરકારશ્રીનું દરેક પશુઓને એક આગવી ઓળખ મળે એ હેતુથી દરેક પશુને બારકોડવાળો યુનિક કોડ, જેમાં 12 આંકડાનો કોડ હોય છે, જેને સ્કેન કરી શકાય છે, જેના દ્વારા જે પશુ કઈ જાતિનું છે, ગાય છે કે ભેંસ છે, એમની જાતિ, એમની ઉંમર, એમનું ગામ, ઓનરનું નામ, પછી દરેક સ્ટેટસ, આ પ્રકારનો એક યુનિક 12 આંકડાનો નંબર હોય છે, જેને આપ જોઈ શકો છો કે એક બારકોડેડવાળો હોય છે, જેનું ઇનફ કરીને એક સોફ્ટવેર છે INAPH, એમાં બધી અમે ડેટા એન્ટ્રી કરીએ છીએ ઓનલાઈન, જેના દ્વારા માલિકનું નામ, પશુની વિગત, ગાભણ છે કે દૂધણું છે, ઉંમર, એનું મિલ્કિંગ સ્ટેટસ, પછી કેટલા વેતરની થઈ, બધી વિગત અમે રાખીએ છીએ। એ સિવાય જ્યારે ખરવા મોવાસા રોગનું રસીકરણ કરવામાં આવે છે અથવા તો કૃત્રિમ વિદ્ધન કરવામાં આવે છે, એના ડેટા પણ રાખી શકાય। ટૂંકમાં તમને કહું તો આપણે વાહનમાં જેમ રજીસ્ટ્રેશન હોય છે એની દરેક વિગત આપણે ગેરેજમાં લઈ જઈએ તો બતાવે કે આ તારીખે એમનું એન્જિન બગડ્યું હતું, આ તારીખે AC રિપેર કર્યું, તેમ દરેક નાનામાં નાની નોંધ પણ અમે દરેક પશુઓની ઓનલાઈન કરીએ છીએ। તો જે પણ પશુપાલકોના પશુઓને ટ્રેકિંગ કરવાનું બાકી હોય તેઓને મારો અનુરોધ છે કે આ યોજનાનો મહત્તમ લાભ લઈને જલ્દીથી જલ્દી તમારા પશુઓને ટ્રેકિંગ કરાવો। આપણે જોડિયા તાલુકામાં અત્યાર સુધી 78% પશુઓને ટ્રેકિંગ કરેલ છે, 37 ગામોમાં 78% પશુઓને ટ્રેકિંગ કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે, અને જે પશુઓ બાકી છે, સ્કેટર પોપ્યુલેશન છે, જે વાડીઓમાં રહે છે, એમને અત્યારે ટ્રેકિંગની કામગીરી સઘન અભિયાન સ્વરૂપે ચાલુ છે। તો દરેક પશુપાલક મિત્રોને મારો અનુરોધ છે કે આ સેવાનો મેક્સિમમ તમે લાભ લ્યો અને દરેક પશુઓને ટેગિંગ લગાવો। જય હિન્દ। હર્ષલ ખંદેડિયાનો રિપોર્ટ, S9 ન્યૂઝ, જામનગર।